બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં એક યુવકનું ગટરમાં પડી જવાથી મોત થયું છે. આ ઘટનામાં ડીસા નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે ખુલ્લી ગટરમાં ડૂબી જતા યુવકનું મોત થયું હોવાનું પરિવારજનોએ એક ગંભીર આક્ષેપો કર્યા છે. ડીસામાં થયેલા ધોધમાર વરસાદના લીધે શહેરના વાડી રોડ વિસ્તારમાં આવેલી ખુલ્લી ગટરમાં પાણીનો ધસમસતો પ્રવાહ પ્રસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અહીંથી બેરાભાઈ લુહાર નામનો 30 વર્ષીય યુવક પસાર થઈ રહ્યો હતો, પરંતુ ખુલ્લી ગટર પર વરસાદી પાણીનું વહેણ વધુ હોવાને લીધે વરસાદી પાણીથી આખી આખી ઢંકાઈ ગયેલી હોવાથી આ ખુલ્લી ગટર યુવકની નજરે ના પડતા આ યુવક ગટરમાં ખાબકી ગયો હતો અને પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયો હતો. આ ઘટનાને પગલે આસપાસના લોકોએ એકત્રિત થઈને યુવકને શોધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવક પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જતા મોડી રાત સુધી શોધખોળ કરવા છતાં યુવકનો કોઈ જ પત્તો લાગ્યો નહોતો અને ત્યારબાદ દિવસે શોધખોળ કરવામાં આવતા યુવકની લાશ 1 કિલોમીટર દૂર સુધી તણાઈને બનાસ નદીમાં પહોંચી ગઈ હતી અને લોકોની નજર પડતાં આ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ યુવકના પરિવારજનોને થતાં પરિવારના સભ્યો બનાસ નદીમાં પહોંચ્યા હતા અને યુવકનો મૃતદેહ જોઈને પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. અહીં વાડી રોડ વિસ્તારમાં ડૉક્ટર ગુલબાણી સાહેબના બંગલાની પાછળ એક પેક ગટર બનાવવામાં આવેલી છે. એના બાજુમાં એક ખુલ્લી ગટરનું પાળી તૂટેલી હતી. ત્યાં આગળ આ ભાઈનો પગ લપસતા 1 કિલોમીટર દૂર સુધી લાંબે સુધી ઘસડાઈ રાત્રિ દરમિયાન અને નદીમાં જઈ અને એની બોડી મળી છે. અમારા નગરપાલિકાને એટલી વિનંતી કરવાની છે કે આટલું જે આ ગટર પેક બનાવી છે તો એની બાજુમાં આટલી 20-50 ફૂટ ગટર ખુલ્લી રાખવાનો મતલબ શું, તો એ પણ પેક કરવી જોઈએ, તો આ બનાવ બનત નહીં. અમારી નગરપાલિકાને એટલી વિનંતી છે કે આટલી પેક ગટર કરી આપે. બાજુમાં નાના છોકરાઓ રહે છે, કદાચ આ નાનું છોકરું પડી ગયું હોત તો આ જવાબદારી કોની રહેત, અને આ પેક ગટર હોત તો આ બનાવ બનત નહીં. રાત્રે 10 વાગે જેવા ભાઈ ભેરાભાઈ લુહાર કામેથી આવતા હતા અને પાણી ઓવરફ્લો થતા રસ્તામાં ગટર આખી ખુલ્લી પડી અને લાઇટ પણ નથી અને બૂમાબૂમ ભાઈનો થતો હતો. મેં કીધું કોણ છે, લાઇટ મારી ત્યારે એક ભાઈ ભેરાભાઈ કરીને હતા, એમને જોયા. મેં કીધું આ ભેરાભાઈ છે. આજુબાજુમાં બૂમો પાડી એટલે માણસો આવે એટલા સુધી તો ભાઈ નીકળી જ ગયા બરાબર. અને લાઇટ પણ નથી, લાઇટ હોત તો માણસ બચી જાત, વત્તા કે નાળો જો હમો તો મટી ભાઈ માણસ જીવી જાત. એટલે નગરપાલિકામાં વારે ઘડીએ મેં 6 મહિનાથી હું લગોદાર જઉં છું નગરપાલિકામાં, પણ નગરપાલિકાવાળા કે રવિ થઈ જશે, મારે નગરપાલિકાવાળા કે ભાઈ પાસ થઈ ગયો છે, આજે થઈ જશે, કાલે થઈ જશે. કોન્ટ્રાક્ટરને છતાં હું કહી રહ્યો, કોન્ટ્રાક્ટરને દરરોજ ફોન કરું છું, કોન્ટ્રાક્ટર કે રવિ માલ આવી ગયો છે, માલ ઉતરી જશે, હજી સુધી કોઈ કાર્યવાહી નથી થઈ. અને જો આ નાળો થઈ ગયો તો માણસ અત્યારે બચી ગયો. ડીસાના વાડી રોડ વિસ્તારમાં આવેલી આ વિશાળ ખુલ્લી ગટરને લઈ સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર પાલિકા કચેરીમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં પાલિકાના સત્તાધીશો દ્વારા આ રજૂઆતને ધ્યાને લેવામાં આવતી નથી. આ ઉપરાંત આ વિસ્તારના શહેરનો એક સલમ વિસ્તાર છે અને અહીં લગભગ 200 જેટલા મકાનો આવેલા છે, ત્યારે આ વિસ્તારમાં ખુલ્લી ગટર આગામી સમયમાં પણ આવી હોનારતને અંજામ આપી શકે તેમ છે. ત્યારે આ ગંભીર ઘટના અંગે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરતા તેમણે આ દુર્ઘટનામાં પાલિકાના બદલે યુવકની લાપરવાહીને જવાબદાર ઠેરવી હતી. આ કમનસીબ ઘટના ગઈકાલે રાત્રે 10:30-11 વાગ્યાની આસપાસ બનેલી છે, જેમાં ત્યાંના એક વ્યક્તિએ જોયેલું છે. એના કહેવા મુજબ જે ખુલ્લું નાળું જાય છે એમાં વ્યક્તિ પડી અને તણાઈ ગયો હોવાનું વાત છે. આસપાસના લોકોએ ત્યાં દબાણ કરેલા છે એટલે એની સફાઈ બી વ્યવસ્થિત કરી શક્યા નથી. આપણે છતાં એમના કહેવાથી એક રસ્તા માટે આપણે એમને એક સ્લેબ મારી આપ્યો છે, એ સ્લેબ પછી બીજો પણ એક સ્લેબ આપણે કરી આપ્યો છે અને નગરપાલિકા કામ કરી આપ્યું છે, પરંતુ આ ઇસમ કોઈ બેદરકારીને લીધે જ અંદર લપસીને પડી ગયો છે. છતાં પણ અમારું એવું માનવું છે કે જે સ્લેબ કર્યો છે સ્લેબની નીચે તો કચરો રોકાય એ માટે જાળીઓ કરેલી છે, એટલે કંઈક આગળ પડ્યો હોવું જોઈએ.